કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 4 ટીક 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 તે આપણે ભણી રહ્યા છીએ। તેમાં બાળ મિત્રો આપણે આગળના વિડીયોમાં 19 સુધી ભણી ગયા છીએ। આજે આપણે 20મા પ્રશ્નથી શરૂઆત કરવાની છે, તો બધા મારી સાથે આઈ બુકમાં પ્રશ્ન નંબર 20 કાઢશે। કલાક કાંટાને 3 થી 4 સુધી પહોંચતા ખાલી જગ્યા કલાક લાગે છે, તો 3 ઉપરથી 4 ઉપર જતા તેને 1 કલાક લાગે છે। તો તેમાં લખો બાળ મિત્રો 1। 21મું છે 1 કલાક બરાબર ખાલી જગ્યા મિનિટ, તો 1 કલાક બરાબર 60 મિનિટ। ત્યાર પછી છે 22મું, તમારી આજુબાજુ જોવા મળતી અને 1 કલાકમાં પૂર્ણ થતી હોય તેવી કોઈ પણ 5 પ્રવૃત્તિઓ લખો। તો આપણને 5 પ્રવૃત્તિ લખવાની કીધી છે, તો આપણે અહીંયા લખીશું બાળ મિત્રો। ચલો લખો મારી સાથે, ચા બનાવવી, પછી બીજી પ્રવૃત્તિ લખો નાહવું, ત્રીજું લખો માથું ઓળવું, માથું ઓળવું, દફતર ગોઠવવું, દફતર ગોઠવવું, અને બૂટ પોલિશ કરવા। ચલો ખબર પડી તમને બાળ મિત્રો 1 કલાકમાં પૂર્ણ થતી પ્રવૃત્તિઓ। હવે પછીનો 23મો પ્રશ્ન છે, કઈ રમતનો સમયગાળો 2 કલાક કરતાં વધુ હોય છે? તો તેમાં તમારે લખવાનું છે 2 કલાક વધુનો સમય હોય તો ક્રિકેટમાં, તો લખો ક્રિકેટનો સમયગાળો 2 કલાક કરતાં વધુ છે। ત્યાર પછી છે 24મું, ફૂટબોલની મેચ ખાલી જગ્યાના સમયગાળામાં પૂર્ણ થાય છે, તો ફૂટબોલની મેચ છે એ 90 મિનિટના સમયગાળામાં પૂરી થાય છે, તો એમાં લખવાનું છે 90 મિનિટ। ચલો લખો બાળ મિત્રો મારી સાથે। ત્યાર પછી છે 25મું, ઓલિમ્પિકમાં કઈ રમત 1 મિનિટથી ઓછા સમયમાં પૂર્ણ થતી હોય છે? તો તેમાં લખવાનું છે 100 મીટરની દોડ અને તરણ સ્પર્ધા લખો વગેરે। ત્યાર પછી 26મો દાખલો આપેલો છે, અજયનો ગણિતનો તાસ 4 PM ચાલુ થાય છે અને તે 1 કલાક 10 મિનિટ ચાલે છે, તો અજયનો ગણિતનો તાસ કેટલા વાગે પૂરો થશે? અહીંયા કલાક મિનિટ આપી છે, અહીંયા 4 વાગે તાસ ચાલુ થાય છે અને 1 કલાકને 10 મિનિટે પૂરો થાય છે, તો એનો કરવાનો છે સરવાળો। 0 ના 0, 1 નો 1, 4 ને 1 5, એટલે 5 કલાક અને 10 મિનિટે પૂરો થાય। તો જવાબ લખવાનો છે અજયનો ગણિતનો તાસ 5 કલાક અને 10 મિનિટે પૂરો થાય। શું કીધું છે બાળ મિત્રો? 27મો દાખલો, એમાં કીધું છે અમિતનો વિજ્ઞાનનો તાસ 10 AM થી 11:45 સુધી ચાલે છે, તો અમિત વિજ્ઞાન કેટલો સમય ભણ્યો કહેવાય? તો બાળ મિત્રો આમાં મોટી સંખ્યા કઈ છે? 11:45, તો તે આપણે લખવાની છે 11 કલાક અને 45 મિનિટ, તેમાંથી 10 બાદ કરવાના છે। ચલો 5 માંથી 0 જાય તો 5 ના 5, 4 માંથી 4 જાય તો 4 માંથી 0 જાય તો 4, 1 માંથી 0 જાય તો 1 અને 1 માંથી 1 જાય તો 0। જવાબ કેટલો આવ્યો? 1 કલાક અને 45 મિનિટ। તો અહીંયા જવાબ લખવાનો છે કે અમિત 1 કલાક 45 મિનિટ
વિજ્ઞાન ભણ્યો કહેવાય. આવડે બાળ મિત્રો? ત્યાર પછી છે 28મો દાખલો. તેમાં કહ્યું છે અંકિતા બસમાં 20 મિનિટ મુસાફરી કરે છે, પછી તે ચાલતી રેલવે સ્ટેશને જાય છે. તે માટે 10 મિનિટ લાગે છે, 10 મિનિટ ચાલે છે, તો તેને રેલવે સ્ટેશન પહોંચતા કુલ કેટલો સમય લાગશે? તો અંકિતા બસમાં મુસાફરી કેટલો સમય કરી? 20 મિનિટ. રેલવે સ્ટેશન ચાલતા જવા 10 મિનિટ, તો એ બધાનો સરવાળો કરીએ તો કેટલું આવ્યું? 30 મિનિટ. તો જવાબ આવશે અંકિતાને રેલવે સ્ટેશન પહોંચતા 30 મિનિટ જેટલો સમય લાગ્યો હશે. ત્યાર પછી છે 29મો દાખલો. ત્યાર પછીનો છે 29મો દાખલો. અમિત સોમવારે મંગળવારે અનુક્રમે 7 PM થી 8 PM સુધી વાંચે છે, તો તેના આ 2 દિવસ કેટલો સમય વાંચ્યું હશે? 7 થી 8 એટલે કેટલું વાંચે છે બાળ મિત્રો? 7 થી 8 એટલે 1 કલાક વાંચે છે. તે કેટલા દિવસ વાંચે છે? 2 દિવસ. 2 દિવસ વાંચે છે ને, તો 1 કલાક ગુણ્યા 2, તો 1 દુ એટલે 2 કલાક વાંચ્યું હશે. જવાબ લખવાનો છે અમિત 2 દિવસ 2 કલાક વાંચ્યું હશે. ત્યાર પછી છે 30મું. રોજની સી એટલે શું? 30મો પ્રશ્ન આપ્યો છે બાળ મિત્રો, અને આ પ્રશ્ન તમારા પરીક્ષામાં પૂછાય એવો છે કે રોજની સી એટલે શું? તો તેમાં લખવાનું છે રોજની કરેલી દિનચર્યા લખવી, તેને રોજનીશી કહે છે. રોજની કરેલી દિનચર્યા લખવી તેને રોજનીશી કહે છે. ત્યાર પછી 31મો પ્રશ્ન છે તમારી કોઈ પણ એક દિવસની દિનચર્યા તમારી નોટબુકમાં લખો. તો આ તમારે તમારી નોટબુકમાં લખવાની છે કે તમે સવારે ઉઠીને સાંજે સૂવો ત્યાં સુધી આખા દિવસમાં શું કાર્ય કરો છો તે તમારે સમય વાઇઝ લખવાનું છે. ત્યાર પછી 32મો પ્રશ્ન છે તમારા જીવનની અગત્યની ઘટનાઓ તમારા માતા પિતા પાસેથી જાણીને તારીખ, મહિના અને વર્ષ સાથે લખો એવું કીધું છે. તો હું તમને લખાવું છું તે તમારે લખવાનું છે. ચલો લખો 24/3/2010. ચલો લખ્યું. તેમાં લખો જન્મ થયો. બધાએ આપણે એક સરખું જ લખવાનું છે એટલે અલગ અલગ ન થાય. ત્યાર પછી બીજું એમાં લખો 30/4/2011. લખો ચાલતા શીખ્યો. ચાલતા શીખ્યો. પછી ત્રીજું લખો 7/6/2013. શાળાએ પ્રથમ દિવસ. ત્યાર પછી ચોથું છે 16/8/2017. તરણ સ્પર્ધામાં પ્રથમ વિજેતા બન્યો. ત્યાર પછી છે પાંચમું. તેમાં લખો 22/5/2017.
2018 દુબઈ ફરવા ગયો. ત્યાર પછી છે છઠ્ઠું 15/1/2019 નવા ઘરમાં રહેવા ગયો. નવા ઘરમાં રહેવા ગયો. હવે આપેલો છે 33મો પ્રશ્ન. મીનાબહેને પોતાની રોજની સીમા તેમની દીકરી વૈદેહી વિશે લખેલું છે, જે નીચે મુજબ છે. ચલો હવે આપણે એની શું બનાવવાની છે. પહેલું છે 2 ઓગસ્ટ 2003 વૈદેહીનો જન્મ થયો. 5 ડિસેમ્બર 2003 વૈદેહીને પ્રથમ વખત બાફેલી દાળ પ્રવાહી કરીને પીવડાવી. 1 માર્ચ 2004 વૈદેહીને બાખોડિયા ભરતા થઈ. 10 એપ્રિલ 2004 વૈદેહીને પ્રથમ દાંત આવ્યો અને 10 સપ્ટેમ્બર 2004 વૈદેહી ચાલતા શીખી. વૈદેહીના જીવનકાળને સમયરેખા દોરી દર્શાવેલા અને માંગ્યા મુજબ જવાબ આપો. તો બાળમિત્રો, તમારે સ્કેલથી આવી રીતે લાઈન દોરવાની છે. પછી એમાં આપણે એની જીવનકાળની સમયરેખા દોરવાની છે. તો ચલો આવી રીતે પહેલાં દોરી દો તમે. પછી હવે એમાં આપણે લખીએ છીએ. પહેલાં શું કીધું છે? 2 ઓગસ્ટ આપી છે ને પહેલાં 2 ઓગસ્ટ 2003. તો ઓગસ્ટ એટલે કયો મહિનો કહેવાય બાળમિત્રો? તો 8મો મહિનો કહેવાય. તો અહીંયા આપણે લખીશું 2/8/2003. શોર્ટમાં લખ્યું આપણે. શું થયું છે? તો જન્મદિવસ છે તેનો. તો જન્મદિવસ એવું લખવાનું છે. ચલો લખ્યું. ત્યાર પછી 8મા મહિના પછી કયો મહિનો આવે? તો આવશે 2003નું જ જોવાનું છે. તો 2003નું બીજું ડિસેમ્બર મહિનાનું આપ્યું છે 5/12. તો અહીંયા લખવાનું 5/12/2003 લખ્યું. અને નીચે લખો દાળ પ્રવાહી પીવડાવી. ચલો લખ્યું. ત્યાર પછી એના પછીનું 2004 ચાલુ થાય છે. તો 2004માં પહેલાં કયો મહિનો આવશે? તો 2004 અને પહેલાં માર્ચ મહિનો આવશે ને. તો માર્ચ મહિનામાં તે બાખોડિયા ભરતા શીખી છે. તો પહેલાં આપણે લખીશું. ચલો લખો 1/4 નહીં 1/3. માર્ચ મહિનો એટલે કયો મહિનો કહેવાય? 3જો મહિનો. તો અહીંયા લખો 1/3/2004. શું કરતા શીખી છે? વૈદેહી બાખોડિયા ભરતા શીખી છે. તો અહીંયા લખવાનું છે બાખોડિયા ભરતી થઈ. ચલો લખ્યું બાળમિત્રો. ત્યાર પછી છે ચોથો મહિનો 10 એપ્રિલ 2004. તો 10/4/2004. ચલો તેમાં લખો શું કર્યું છે? તો પ્રથમ દાંત આવ્યો છે. પ્રથમ દાંત આવ્યો. ચલો લખ્યું બાળમિત્રો. ત્યાર પછી છે કયો મહિનો આવશે પછી બાળમિત્રો? 9મો મહિનો. સપ્ટેમ્બર મહિનો એક બાકી રહ્યો ને. તો એમાં આપણે લખીશું. ચલો લખો એમાં 10/9/2004. ચલો લખ્યું. એમાં શું કર્યું છે તેણે? તો તે ચાલતા શીખી છે. તો લખવાનું છે ચાલતા શીખી.
ચલો આ આપણે સમયરેખા બનાવી. ત્યાર પછી નીચે કેટલાક પ્રશ્નો આપેલા છે. વૈદેહીએ કઈ ઉંમરે પ્રથમવાર દાળ પીધી હતી? તો કેટલા મહિનાની ઉંમર હતી એની ત્યારે તેણે પ્રથમવાર દાળ પીધી હતી? તો 12મા મહિનામાં એનો જન્મ થયો હતો. જો બાળ મિત્રો, પછી 12મો મહિનો, પહેલો મહિનો, બીજો મહિનો, એટલે 12મો, પહેલો, બીજો અને ત્રીજો, એટલે 4 મહિનાની ઉંમરે તેણે 12, 1, 2, 3 એટલે 4 મહિનાની ઉંમરે તેણે દાળ પીધી છે. તો પ્રથમ જવાબમાં તમારે લખવાનું છે 4 મહિનાની ઉંમરે. ચલો લખ્યું બાળ મિત્રો. ત્યાર પછી કીધું છે વૈદેહીને પ્રથમ દાંત કઈ ઉંમરે આવ્યો? વૈદેહીને દાંત ક્યારે આવ્યો છે બાળ મિત્રો? તો એપ્રિલ મહિનામાં આવ્યો છે. તો ત્યારે તે કેટલા મહિનાની હતી? તો 8 મહિનાની. 8 મહિનાની ઉંમરે. કેમ કે ઓગસ્ટ મહિનામાં એનો જન્મ થયો છે. ઓગસ્ટ મહિનો એટલે 8મો મહિનો અને એપ્રિલ મહિનામાં એને દાંત આવ્યા છે. તો ઓગસ્ટ એટલે 8, ઓગસ્ટ એટલે 8મો મહિનો એટલે 8મો, 9મો, 10મો, 11મો, 12મો, પહેલો, બીજો, ત્રીજો અને ચોથો એટલે 8 મહિનાની ઉંમરે તેને દાંત આવ્યો છે. વૈદેહી કેટલી ઉંમરે ચાલતા શીખી છે? તો તે જો ચાલતા ક્યારે શીખી છે? 10/9. તો 1 વર્ષને 1 મહિનાની ઉંમરે તે ચાલતા શીખી છે. તો અહીંયા લખવાનું છે 1 વર્ષ અને 1 મહિનાની ઉંમરે. ચલો આવડે બાળ મિત્રો. ત્યાર પછી 34મો પ્રશ્ન છે. નીચેનામાંથી કોનું બચ્ચું સૌથી મોડું ચાલતા શીખે છે? હાથીનું, હરણનું, માણસનું કે કૂતરાનું? એવું આપણને કીધું છે. તો જવાબ આવશે સી, માણસનું. ઉંદરના દાદાજી વધુ વર્ષ જીવે કે માણસના? તો આવશે જવાબ માણસના. તો અહીંયા બાળ મિત્રો આપણે 35 પ્રશ્ન સુધી ભણી ગયા છીએ. 35 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 36મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.